પોરબંદર જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારોએ આજે તેમના એસોસિએશન મારફતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં પુરવઠા ખાતાની મનમાનીથી આ સસ્તા અનાજના દુકાનદારો ત્રાહિમામ પોકારી ગયાનું જણાવી યોગ્ય કરવા માંગ કરી હતી। પોરબંદર જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારો છેલ્લા ઘણા સમયથી વિવિધ મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે। આથી આજે ફેર પ્રાઇઝ એસોસિએશનના પ્રમુખ રાજેશભાઈ ઠકરારની આગેવાનીમાં મોટી સંખ્યામાં સસ્તા અનાજના દુકાનદારો એકત્ર થયા હતા અને કલેક્ટરને લેખિત આવેદન પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે હાલમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ કામ કરી રહેલા એફપીએસ હોલ્ડર્સના પ્રશ્નો પૈકી પુરવઠા નિગમની મનમાનીથી ગુજરાતના વ્યાજબી ભાવના દુકાનદારો ત્રાસ પામી ગયા છે। તો સ્થાનિક જિલ્લા અને તાલુકા સ્તરે પણ આ સસ્તા અનાજના દુકાનદારો કાયમી ધોરણે પુરવઠાના ગોડાઉનો પરથી મળતા અનાજ તથા અન્ય જણસીમાં અનાજ ચોરી અને વજનમાં ઓછો જથ્થો મળતો હોવાથી ફરિયાદો કરતા આવ્યા છે। આ અંગે વારંવાર રજૂઆત કરાઈ હોવા છતાં તે ધ્યાને લેવાને બદલે એફપીએસ સંચાલકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે। તેમ જણાવી તેમની રજૂઆતોને ધ્યાને નહીં લેવાય તો આગામી સમયમાં એસોસિએશન દ્વારા જનતા રેડ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે। આજ રોજ ઓલ ગુજરાત એફપીએસ એસોસિએશન નેજા હેઠળ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપણે આવ્યા છીએ કે નિગમ સામે અમારી ઘણી માંગણીઓ છે, જેમાં અમને માલ ઓછો આવો, બાદાન ફાટેલા આવા, કો ટાઈમે માલ હોય, ચણા છે, દુવેદા છે, ટાઈમે અમને માલ મળતો નથી, અમારું કમિશન છે 3-3, 4-4 મહિના સુધી અમને જમા મળતું નથી। હવે 7-8 માંગણીઓ સાથે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર પોરબંદર જિલ્લાના દરેક દુકાનદારો સાથે રહીને આવેદન પત્ર આપ્યા છે। અમારી માંગણીઓ છે ટાઈમસર અમને માલ મળે, જેથી કરીને અમે ગરીબ પબ્લિકને ટાઈમસર માલનું વિતરણ કરી શકીએ, અમારું કમિશન ટાઈમે આપે તો અમે અમારું ઘર બાર ચલાવી શકીએ, તો 3-4 મહિના સુધી અમને કમિશન આપવામાં આવતું નથી અને ખૂબ હેરાનગતિ છે। એનઆઈસીમાંથી કે નિગમમાંથી અમારે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવામાં આવતો નથી, એ લોકોની તાનાશાહીઓ ખૂબ ચાલે છે, તેનો યોગ્ય કરવા વિનંતી। ઉલ્લેખનીય છે કે અગાઉ એસોસિએશન દ્વારા નિગમના જથ્થા, કમિશન ક્રેડિટ જેવી બાબતો માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવા અને ઓનલાઈન ફરિયાદની સિસ્ટમ ગોઠવવા પણ માંગ કરી હતી, જે માંગણી પણ નહીં સ્વીકારાતા સસ્તા અનાજના દુકાનદારો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, જેથી આગામી સમયમાં જિલ્લા અને તાલુકા નિગમો પર જનતા રેડ કરવાનું આયોજન કર્યું છે। નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર।